હું છું રિમ્પલ। સમાચારમાં વાત કરીએ તો નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલ્હાબાદ બેંક પાસે ગઈકાલે રમાયેલ રોયલ ચેલેન્જ બેંગ્લોર અને દિલ્હી કેપિટલ વચ્ચેની મેચમાં ઓનલાઈન સટ્ટામાં હાર જીતનો હિસાબ કરતા 3 ઈસમો જયેન્દ્ર ઉર્ફે જયુ હેમંત પટેલ, નરેશ ચંદ્રકાંત પટેલ અને રાકેશ નવીન શાહને 63,000 રોકડા અને 30,000ના મોબાઈલ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી, જ્યારે એક આરોપી રાજા મુંબઈ ઉર્ફે ભૂરોને વોન્ટેડ જાહેર કર્યો હતો। Let's go.